જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ગાંઠિયા બનાવીશું। મેં 1 કિલો બેસનનો લોટ લીધો છે। મરી 1 સ્પૂન, અજમો 1 સ્પૂન, ગાંઠિયાના સોડા 1 સ્પૂન, નમક 1 સ્પૂન, તેલ 1 બાઉલ, પાણી 1 થી 1.5 ગ્લાસ। હવે બધું બરાબર મિક્સ કરી દઈએ। બધું બરાબર મિક્સ થઈ ગયું છે। હવે થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને લોટ બરાબર મસળતો જવાનો। લોટ બરાબર મસળાઈ ગયો છે। તેલ બરાબર ગરમ થઈ જાય એટલે જારા વડે ગાંઠિયા બનાવવાનું શરૂ કરશું। આવી રીતે ગાંઠિયા બનાવવાથી ગાંઠિયા ખૂબ જ સરસ બને છે। ગાંઠિયાને બરાબર તળાવા દઈશું। તમે જોઈ શકો છો ગાંઠિયા સરસ રીતે તળાઈ ગયા છે। આપણા ગાંઠિયા નાસ્તા માટે તૈયાર છે।